હર મહાદેવ. આપણે હજી 2 મિનિટ વેઇટ કરીએ છીએ, પછી સ્ટાર્ટ કરીએ સેશન. ઓકે. હર મહાદેવ પંક્તિ, ગુડ મોર્નિંગ. હર મહાદેવ, ગુડ મોર્નિંગ. ઉમેશ દાદા તો ગ્રીનરી વચ્ચે બેઠા છે એકદમ. આપણે એકદમ ગ્રીન ગ્રીન જ રહેવાનું. હા. હા, લાગવું જોઈએ કે આમ સવાર મોર્નિંગ માં બી આમ પંક્તિ બી કે ગ્રીન ગ્રીન લાગે, ગ્રીનરી જેવી. કયો ગાર્ડન છે યારે ઉમેશભાઈ? આ પાલનપુર નો ગાર્ડન છે, તમારા સાડુભાઈ ના ઘરનું. ઓહો, આવું મસ્ત ગાર્ડન છે એમ એમના ત્યાં? ગાર્ડન એટલે જોરદાર બનાવેલું છે. આજુ શું વાત છે. આખી સોસાયટીમાં બધા લગભગ ગાર્ડન છે, બધાને જાવ. મોટા પ્લોટ, મોટા. દરેક ના ઘરે સરસ જ બનાવેલું. હલો, ગુડ મોર્નિંગ એવરીવન. ગુડ મોર્નિંગ. આજની મોર્નિંગ અમદાવાદમાં બહુ જોરદાર વરસાદ છે, અને વરસાદની સાથે આપણે ધ્યાની શ્લોકથી સ્ટાર્ટ કરે છે આજની સેશન, અને પછી આપણે પંક્તિને હેન્ડ ઓવર કરીશું. તો હું ધ્યાનીને આપું છું. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ બેટા. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. અત્યારે પહેલા હું સૂર્ય નમસ્કારના મંત્ર બોલીશ. ઓમ મિત્રાય નમઃ, ઓમ રવૈયે નમઃ, ઓમ સૂર્યાય નમઃ, ઓમ ભાન્વે નમઃ, ઓમ ખગાય નમઃ, ઓમ પુષ્ણે નમઃ, ઓમ હિરણ્યગર્ભાય નમઃ, ઓમ મરીચે નમઃ, ઓમ આદિત્યાય નમઃ, ઓમ સાવિત્રી નમઃ, ઓમ અર્કાય નમઃ, ઓમ ભાસ્કરાય નમઃ. હવે શ્લોક. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્नं કુરુ મે દેવં સર્વકાર્યેષુ સર્વદા. શાંતાકારં ભુજગશયनं પદ્મનાભં સુરેશં વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણं શુભાંગં લક્ષ્મીકાન્तं કમલનયनं યોગવિદ્યાત્મગમ્યં વन्दे વિષ્ણુ ભવભયહરણं આત્માત્મં ગિરિજામતિ સહચરા પ્રાણા શરીરમ ગૃહમ. પૂજા તે વિષયો ભોગ રચના વિદ્યા સમાધિ સ્થિતિ સંચાર તદય ક્ષીણ રાની સર્વાંગીલો કરોમિ સદખિલમ સંભોતવારાધનમ.
करणचरणकृतं वा कायजं कायजं कर्म कर्मजं वा वा श्रवणं कृतं वा मानसंवापरात् मानसपदं विहितं वा संहितं वा सर्वमेतस्मस्व सर्वेतात्मस्व जय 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 करुणा महादेव श्रीमहादेव श्रीमहादेव शम्भो वसुदेवसुतं देवं कंसचारूणमर्दनं देवकी परमानन्दं कृष्णं वन्दे कृष्णं वन्दे जगद्गुरु क्या श्री स्वयं प्रकृतीनां भवने त्वलक्ष्मी लक्ष्मी पार्थात्मनां कृतधियां हृदये च बुद्धि श्रद्धां च तां कुलजनप्रभवस्य लज्जा त्वां त्वां नतात्म परिपालय देवी विश्वम् विश्वम् अहल्या द्रौपदी सीता तारा मन्दोदरी तथा पञ्चेनाम स्मरे नित्यं महापातकलाशनम् अयोध्या मथुरा माया काशी काञ्ची कांचीपुरी अवन्तिका द्वारामति सप्तेतं मोक्षदायिनी अश्वत्थामा बलिव्यास हनुमन्त विभीषण रूपस्य परशुरामस्य सप्तेतं चिरञ्जीवी हर महादेव. मस्त So, ना? thank you, Sanjay. थैंक यू So, thank you everyone. Pankti ne hand over to you. Pankti, you can start your session now. Thank you. Thank you, Mama. Good morning, everyone. गुड I'd like to मॉर्निंग start this session with a question. What comes to your mind when you hear the name Lal Bahadur Shastri? सिंप्लिसिटी Green Revolution, freedom fighter. ऑनेस्टी Well, I had the same thoughts about him when Mama asked me to do this session. And my mama ને એવું પણ કીધેલું કે મામા લાલ બહાદુર શાસ્ત્રી ઉપર તો હું શું કહીશ હિસ્ટ્રી થોડી ભણાવવાની છે મારે બધાને. But after reading about him, I got to know that there is more to him than just the former Prime Minister of India. And I'm glad that I got to share this with you. He was born on 2nd of October, the same date as Mahatma Gandhi. And just like Mahatma Gandhi, he too believed in simple living, high thinking. એમનો જન્મ બહુ સાદી બહુ ગરીબ ફેમિલીમાં થયો હતો એ બહુ પૈસાદાર ફેમિલીથી નતા આવતા and even after achieving the title of Prime Minister of India, he stayed in touch with his roots. He didn't let fame and success get to his head. I'd like to tell you a simple small anecdote. એ જ્યારે 8 વર્ષના હતા ત્યારે એમના કઝિન સાથે જે 11 વર્ષના હશે સાંજમાં આટો મારવા નીકળ્યા હતા તો એમને એક કેરી વાળો દેખાયો. એ કેરી વાળાએ એવું કીધું કે મારે ઘરે જવું છે અને મારી પાસે બહુ બધી કેરી બચી છે તો તમે એક કામ કરો કે તમે મારી જેટલી કેરી છે એ બધી એક આનામાં લઈ લો હું તમને એક આનામાં 100 કેરી આપી દઈશ. તો લાલ બહાદુર શાસ્ત્રી કીધું સારું હું લઈ લઈશ. તો જ્યારે કેરી વાળો બધી કેરી અલગ પાડવા લાગ્યો તો 50મી કેરી પછી લાલ બહાદુર શાસ્ત્રી કીધું બસ મારે આટલી જ કેરી જોઈએ છે. તો એમના મામા જે કઝિન હતા એમણે એવું કીધું કે આટલી સારી ઓફર મળતી હતી તને કે એક આનામાં 100 કેરી મળતી તો કેમ જવા દે. તો લાલ બહાદુર શાસ્ત્રીએ કીધું કે એ કેરી વાળાને 100 કેરી એક આનામાં વેચવી પડી એ એની મજબૂરી હતી. આપણે એની મજબૂરીનો એવી રીતે ફાયદો ના ઉઠાઈ શકીએ. Simple living, high thinking is just like that. Living up to your limited needs and not up to your unlimited needs. It doesn't mean કે તમે સાધુ બાબા બનીને હિમાલય પર તપ કરવા જતા. આજના મોડર્ન વર્લ્ડમાં એ પોસિબલ નથી. But what's possible is fulfilling our wishes and doing things that makes us happy
along with helping those who are in need. We don't have to attain spiritual awakening overnight, but we can take small steps towards what's right. And I personally think કે સિમ્પલ લિવિંગ હાઈ થિંકિંગ એ એક વસ્તુ છે કે જે આપણા બા દાદાઓએ બહુ સારી રીતે જીવી ચૂક્યા છે. Coming back to Lal Bahadur Shastri, C.P. Srivastav has written a book on him called Life of Truth in Politics. અને એ બુકમાં એવા ઘણા બધા નાના નાના એનેક્ડોટ છે, ઘણા નાના બધા ઇન્સિડન્ટ છે which make you go like, these are the qualities that makes up for a good leader. We can say Srivastav was Lal Bahadur Shastri's right hand man. જ્યારે લાલ બહાદુર શાસ્ત્રીને એ ફર્સ્ટ ટાઈમ મળવા ગયા હતા ત્યારે એ જસ્ટ જુનિયર સિવિલ સર્વન્ટ હતા and he needed Shastriji to solve some of his questions. Lal Bahadur Shastri was an important political leader and busy cabinet minister, but he went out of his way to be overwhelmingly kind and gentle to him, which touched Srivastav's heart. No matter how successful you are or how famous you are, if you give respect, you get respect. Shastriji always made sure to be respectful to everyone despite their status. આપણી life બહુ fast paced હોય છે. Everything changes in a blink of an eye, and we need to keep up with the changes and evolve with time. લાલ બહાદુર શાસ્ત્રીનો જે ટાઈમ હતો ત્યારે લોકો કાસ્ટ સિસ્ટમમાં બહુ સ્ટ્રોંગલી બિલીવ કરતા. There were many discriminations based on that. He strongly opposed the caste system. એમનું રિયલ નેમ લાલ બહાદુર વર્મા હતું. જ્યારે સ્કૂલ જતા થયા અને સમજતા થયા ત્યારે એમણે એવું થયું કે આ વર્માથી હું પાછળ રહી જાઉં છું, મને બહુ સારી ઓપોર્ચ્યુનિટીઝ નથી મળતી. તો એમણે વર્મા નેમ એમના નામમાંથી કઢાવી દીધું અને પછી એ વારાણસી ગયા શાસ્ત્ર ભણવા માટે. ત્યાં after gaining knowledge of Shastra, he got the name Lal Bahadur Shastri, having a person having immense knowledge of Shastras. So that is one thing, that you shouldn't hold yourself back from evolving with time. એક બીજો નાનો ઇન્સિડન્ટ છે કે one time Lal Bahadur Shastri was supposed to accompany Jawaharlal Nehru to meet a foreign minister. એ વખતે Srivastav was his personal secretary and he managed all his meetings and booked all his stuff. હવે થયું એવું કે નાની મિસઅન્ડરસ્ટેન્ડિંગના કારણે ટાઈમિંગ્સ જે ફ્લાઇટના હોય, ફ્લાઇટના ટાઈમિંગ્સ એ ખોટા બુક થઈ ગયા. And because of which Lal Bahadur Shastri couldn't meet the foreign minister. So Srivastav was very worried. He felt disappointed કે મેં શાસ્ત્રીજીને એમનું જે કામ હતું એ સરખી રીતે કર્યું નહીં. So he went to apologize. And Lal Bahadur Shastri just simply said, sometimes things go wrong despite all the care that we take. I'd like all of us to take a moment to really appreciate this sentence. Sometimes things go wrong despite all the care that we take. આપણી લાઈફમાં પણ we try our best to be the perfect version of ourselves and leave no room for mistakes. But things do not always go as we want them to be. It is not the end of the world. Mistakes happen. What's in our hand is to accept it and move ahead in life, trying not to repeat those same mistakes twice. For example, હમણાં 2 દિવસ પહેલા જ મારી કોલેજમાં I was supposed to give a 2-minute speech and it was a time bound event. So मैं बहुत जल्दी बोली ने मारी आखी speech time पहला ज पताई. And afterwards I realized कि if I would have been a little bit slower, if I would have been speaking slowly, મારી speech बहुत सारी गई होत. And that's why I'm trying my best right now to just speak really slowly. Whenever mistake happen, just remember that we always get another chance. Just
don't make the same mistake the next time we get the chance. Lal Bahadur Shastri ની વાત કરીએ તો he was an accountable person, a reliable person with immense integrity. ભૂલ થઈ પણ જાય તો you need to own them. જ્યારે લાલ બહાદુર શાસ્ત્રી એક રેલવે મિનિસ્ટર હતા ત્યારે એક મેજર એક્સિડન્ટ થયો હતો which killed more than 100 people. It devastated him. હવે આ એક્સિડન્ટ થયો એ એમની ભૂલ નથી, but still he felt responsible for it, and so he gave his resignation letter to Jawaharlal Nehru, Prime Minister of India at that time, which was of course denied for the right reason. But એમને the thought કે એમને એવું લાગ્યું કે ભૂલ એમની હતી નહીં, but still he felt responsible for it, is what we need to imply in our own life too. તમે કોઈ પણ મહાન માણસની બાયોગ્રાફી વાંચો કે કોઈ પણ મહાન માણસ વિશે કોઈ લખી હોય વસ્તુ એ વાંચો, so you will find one trait common to all of them: their honesty. Lal Bahadur Shastri lived his life honestly, just like Devdutt Dada said. એમનો એક બીજો ઇન્સિડન્ટ થયો હતો કે એ સાડીની શોપમાં ગયા સાડી ખરીદવા માટે એમના ફેમિલી મેમ્બર્સ માટે. તો જ્યારે બિલ પે કરવાનો ટાઈમ આવ્યો ત્યારે જે શોપકીપર હતો એણે એવું કીધું કે તમે પ્રાઇમ મિનિસ્ટર છો ઇન્ડિયાના, તમારાથી બિલ થોડી લેવાશે. તો લાલ બહાદુર શાસ્ત્રી રિફ્યુઝડ હિમ પોલાઇટલી કે હું પ્રાઇમ મિનિસ્ટર મારા દેશ માટે છું. The powers that comes with that position is for the betterment of the country and not for my own benefit. This is why he is admired till date. Lal Bahadur Shastri ek politician hata, and he has given many speeches. In one of them he said, and I quote, "The actual pillars of nation's power are discipline and coordinated actions." Discipline and coordinated actions. Two things necessary in life to achieve our goals. That is applicable to us everywhere. And Kushimasi has already done a pretty great session on this. One thing I got to know about Lal Bahadur Shastri was that he made it possible for women to become conductors in transport facility for the first time in India. That just made me respect him so much more as a person. These are the qualities that make a great leader, and he had so many great qualities. One of them was taking up leadership, taking up the front seat in the hardest of battles. Oftentimes in our life, we encounter major problems, and our first instinct is to run away. At least mine is. कि कोई भी मेजर प्रॉब्लम कोई બહુ મોટી પ્રોબ્લેમ આવી જાય તો મારું ફર્સ્ટ થોટ એવો હોય છે કે ભાગી જઈએ ક્યાંક, આ સોલ્વ નહીં થાય આપણાથી, આ મારાથી નહીં થાય. But our true qualities shine out bright in the most difficult situations. Lal Bahadur Shastri practiced what he preached. During Indo-Pakistan War of 1965, there was a huge shortage of food grains in our country. એમણે એવું કીધું કે હું મારું દિવસનું એક meal છોડી દઈશ. I'll just take one meal per day, and he made his family do the same too. Then he urged the country, the nation's people, to give up at least one meal per week to help those in need. This is the incident that led to the birth of his famous slogan, Jai Jawan, Jai Kisan. We've always heard कि ગાંધીજીને આટલી વખત જેલમાં પૂરી દેવામાં આવ્યા, જવાહરલાલ નહેરુને આટલા દિવસ માટે જેલમાં પૂરી દેવામાં આવ્યા. Many of the leaders who were fighting for our freedom were sent to jail at one point in their life. મને બહુ વખત આમ ક્વેશ્ચન થાય કે જેલમાં લોકો શું કરતા હશે? બોર ના થઈ જાય? આટલો બધો ફ્રી ટાઈમ હોય, કશું કરવા માટે હોય નહીં, તો માણસને કેટલો કંટાળો આવે? But what I got to know about reading Lal Bahadur Shastri was he read books of famous leaders while he was in jail, filling the gaps of his life with something meaningful. There's this novelist called Umberto Eco.
And once in an interview, he said, we have lot of empty spaces in our life. Like if you are waiting, તમારું પાણી ગરમ થવા માટે તમે સવારે રાહ જોતા હો કે મારે નહાવા જવું છે ને પાણી ગરમ થાય છે, એ ટાઈમ જે ઉઠ્યા પછીનો ને એ ટાઈમ છે, that is a gap, that is an intestine. You have free time in that. And he said that people would work better and efficiently if they worked in these interstices. We need to use all these small gaps in our life. હું દરરોજ સવારે બસથી કોલેજ જાઉં છું અને મને 1 કલાકથી વધારે ટાઈમ લાગે છે કોલેજ પહોંચવામાં બસથી ટ્રાવેલ કરતા કરતા. After a few days of traveling, I thought કે મારો આ 1 કલાક જે છે એ દરરોજ વેસ્ટ થઈ જાય છે, કશામાં યુઝ નહીં થતો, એ કશું હું કરતી નથી અને મને કંટાળો બી બહુ આવે છે બસમાં આવી રીતે ટ્રાવેલ કરવામાં. So what I did was I started listening to podcasts or audiobooks or read books on my phone during that span of time. Personally, for me, reading non-fiction books takes a lot of effort. Marthi, fictional books hoy to ema stories hoy, you get interesting stories out of it. So jaldi jaldi pati jay. But non-fiction books which gives meaning to our life, એ વાંચવામાં બહુ મહેનત કરવી પડે છે, બહુ જોર આપવો પડે છે મને પોતાને. So I started reading those books during this traveling time and to fill up this gap with something meaningful, right? Lal Bahadur Shastri once said that these gaps that are beyond our control can be utilized to strengthen our mind, body, and soul. આ રીતે આપણી લાઈફમાં બી ઘણી બધી આમ ગેપ્સ આવતી હશે કે તમે સવારે ઉઠો છો પછી નહાવા જાઓ એના વચ્ચે કોઈ ગેપ આવે. We need to utilize these gaps with something meaningful, with something to do. I'd like to end this session with one last thing કે જે લોકો યુપીએસસી કરે છે ને એમની ફર્ધર ટ્રેનિંગ લબાસનામાં થાય છે, લાલ બહાદુર શાસ્ત્રી નેશનલ એકેડમી ફોર એડમિનિસ્ટ્રેશન. Their motto is Sheelam Param Bhushanam, which translates to character is the utmost virtue, meaning we must always aim to achieve our best performing and dynamic, the ever evolving character. Like આપણે હંમેશા આપણી જે આપણે ઘણી બધી વખત એવું કરતા હોઈએ છીએ કે બીજા સાથે આપણો પ્રોગ્રેસ કમ્પેર કરીએ, બીજાના રિઝલ્ટથી આપણું રિઝલ્ટ કમ્પેર કરીએ, બટ વી નીડ ટુ કમ્પેર આવરસેલ્વ્સ વિથ અસ ઓનલી. તમારો પ્રોગ્રેસ તમે તમારું બેસ્ટ અચીવિંગ વર્ઝન ક્યારે લાવો છો ને ધેટ ઇઝ ધ મેઇન થિંગ કે તમને ધેટ ઇઝ ધ થિંગ ધેટ યુ નીડ ટુ વર્ક ફોર. નાઉ I'd like to ask the first question again. What comes to your mind when you hear the name Lal Bahadur Shastri? સો પંક્તિ, સિમ્પ્લિસિટી એ જ એનો આન્સર છે, કારણ કે એમનું જે નામ છે લાલ બહાદુર શાસ્ત્રી ઇઝ ઇક્વલ ટુ સિમ્પ્લિસિટી એવું કહેવાય છે. અને આજે પણ તમે ગૂગલમાં જઈને સર્ચ કરશો એમના માટે તો એમના એટલા બધા ઇન્સિડન્ટ્સ છે કે એમને સિમ્પ્લિસિટી કઈ રીતે પ્રૂવ કર્યું છે કે એ જ તમને જોવા મળશે. એક ઇન્સિડન્સ છે, હું તમને શેર કરીશ. એકવાર લાલ બહાદુર શાસ્ત્રીને એમ્બેસિડર કાર મળી હતી જ્યારે મિનિસ્ટર હતા ત્યારે. તો એમનો સન હતો, એને એ કાર ચલાવવાનું બહુ ઈચ્છા હતી કે પપ્પાને તો આટલી સરસ કાર મળી છે તો આપણે તો એકવાર ચલાવીશું. પણ જ્યારે એમના સને એમના ફાધરને પૂછ્યું કે પપ્પા હું આ કાર લઈને આટો મારું ક્યાંય, તો એમને ના પાડી દીધી કે હું પ્રાઇમ મિનિસ્ટર છું, મને આ ફેસિલિટી મળી છે, મારા સનને નહીં, તો તું આ કાર ના ચલાવી શકે. તો એમણે ના પાડી. તો એના સનને થોડું દુઃખ થયું. તો એમના સને એવું કર્યું કે જ્યારે એમના ફાધર એક મિટિંગમાં હતા અને કાર એમના ઘરના બહાર પડી હતી, તો કાર લઈને નીકળી ગયા. અને ત્યાંથી જ્યારે લાલ બહાદુર શાસ્ત્રી મીટિંગ કમ્પ્લીટ કરીને બહાર આવ્યા ત્યારે એમણે જોયું કે કાર નહોતી એમની. તો એમણે પૂછ્યું એમના સિક્યુરિટી પર્સનને કે કોણે લીધી છે મારી કાર? તો એમણે કીધું કે તમારા સને આ કાર લીધી છે અને કંઈક ડ્રાઈવ માટે ગયા છે અહીંથી. તો એ કંઈ ત્યાં બોલ્યા નહીં. અને પછી 2-3 દિવસ પછી એમણે એમની ઓફિસમાં જઈને સમ ઓફ ધ અમાઉન્ટ પૂછ્યું કે ભાઈ આટલા કિલોમીટરથી આટલા કિલોમીટર જાય તો એનો પેટ્રોલનો ચાર્જ કેટલો થતો હોય છે.
તો પેલા એમને કીધું કે કેમ સર તમે આવો ક્વેશ્ચન પૂછો છો? એના મારે જસ્ટ જાણવું છે કે અહીંથી અહીંયા કિલોમીટર સુધી ગાડી ચાલે તો એનો પેટ્રોલનો ખર્ચો કેટલો થાય? તો પેલા એ કંઈક કહ્યું કે સર કંઈક 150 રૂપિયા કે 200 રૂપિયા જેવો ચાર્જ થતો હોય છે આટલા કિલોમીટર ગાડી ચાલે. તો એમણે પોતાના ખિસ્સામાંથી એટલા પૈસા એમને આપી દીધા ઓફિસમાં અને કહ્યું કે આ તમે અહીંયા ઓફિસમાં બિલમાં મારા જમા કરી દો. તો એમને પૂછવામાં આવ્યું કેમ સર તમે આવું કર્યું? તો કે આટલા એ દિવસે મારો સન આટલા કિલોમીટર ગાડી ચલાવીને આવ્યો હતો અને એનો જે ખર્ચ છે એકચ્યુઅલી સરકારે ના ભોગવવો જોઈએ અને મારે ખુદને એ ભોગવવો જોઈએ ખર્ચ. તો એક એકચ્યુઅલી એમાંથી એટલું શીખવાનું છે કે ભાઈ રિયલી તમને જે બેનિફિટ્સ મળે છે, તમને જે ઓપોર્ચ્યુનિટી મળે છે એ તમારે ગ્રેપ કરવાની છે અને એનો મિસયુઝ નથી કરવાનો અને એને સાચી રીતે સમજવાની છે કે ભાઈ મને જે ઓપોર્ચ્યુનિટી મળી છે, મને જે ફેસિલિટી મળી છે એ કેવી રીતની છે અને મારે એનો શું એક્ઝેક્ટલી યુટિલાઇઝેશન કરવાનું છે. નોટ ફોર અધર્સ, વોટ ફોર મી. તો વેરી ગુડ સેશન પંક્તિ, યુ સ્પોક નાઇસલી. Thank you very much. If any other one want to share their thoughts or પંક્તિ હજી બાકી છે સ્પીચ કે કન્ટિન્યુ છે? નહીં, આટલું જ, મતલબ મેં વાંચ્યું એમાંથી આટલું જ હું નીકાળી શકી. ઓકે, થેન્ક યુ. બહુ જ મજા આવી હા પંક્તિ, પણ શોર્ટ એન્ડ સ્વીટ. થેન્ક યુ દેવદત્ત દાદા. એમાં અમુક અમુક વસ્તુ હતી ને કે જે માણસની વિશ બહુ અઘરી છે. યુ કેન નોટ એચીવ ઓલ ધ એક્સપેક્ટેશન્સ, પણ માણસની જરૂરિયાત ઓછી કરવી જોઈએ એ મહત્વનું છે. એટલે તે કહ્યું ને કે આપણી નીડ બેઝ જીવવું જોઈએ, ગ્રીડ બેઝ નહીં. એ બહુ સરસ કીધું તે. એ વાક્ય બહુ જ ઊંચું હતું. અને બીજું વાક્ય એ હતું કે ગમે તેટલી તમે તૈયારી કરો છતાં પણ ભૂલ થવાના ચાન્સીસ હોય જ છે અને એ ભૂલમાંથી પછી શીખવું જોઈએ. એ પણ એક બહુ ફાઇન હતું કે બધી સ્ટીલો એમ આપણે રાખીએ પણ છતાં ભૂલ થઈ જતી હોય છે. એટલે એ પણ એક બહુ ફાઇન, દરેકના લાઈફમાં થતું હોય છે આવું. મારા લાઈફમાં આવું થયેલું છે, દરેકને થતું હોય છે. અને એ આપણે જ્યારે મેચ્યોરિટી નથી હોતી ને ત્યારે આપણે ભૂલને બહુ મોટું રૂપ આપી દઈએ છીએ. વાસ્તવમાં એ ભૂલમાંથી શીખીએ છીએ તો વધારે મજબૂત થઈને બહાર આવીએ છીએ આપણે. બહુ મજા આવી. શોર્ટ પણ બહુ હેવી હતું, આમ સરસ તૈયારી કરી લીધી અને we enjoyed. So anyone, Rishikesh? Thank you, Pankti. You spoke very really nice. અને આમાં આપને એવું કંઈ ખ્યાલ છે કે એમનું મૃત્યુ કેવી રીતે થયેલું? એટલે તાસ્કાનમાં એ ગયા હતા મીટિંગ માટે અને ત્યારે થયું હતું. બટ એની જે મર્ડરની મિસ્ટ્રી છે હજુ અનસોલ્વડ છે. That is મતલબ a કોઈ સોલ્વ mystery. નહીં કરી શકે. એ વખતે ઇન્ડિયાના બધા જે ન્યૂઝ હતા ને એ લોકોએ આ વસ્તુને બહુ એવી મિસ્ટ્રી બનાવેલી કે એમને ઝેર આપવામાં આવ્યું હતું કે એમને કોઈ ગળું દબાવી દીધું હતું. બધા અલગ અલગ રીઝન્સથી એમની જે મૃત્યુ છે એને ઇન્ડિયાના ન્યૂઝપેપરે એ દિવસે ખાલી ટાઈમ્સ ઓફ ઇન્ડિયા જેવું ન્યૂઝપેપર હતું જેણે છાપ્યું હતું. બાકી બીજા બધા ન્યૂઝપેપર અલગ અલગ રીઝનથી એને એમના મૃત્યુને કહ્યું હતું. પણ જે આટલા વેલ નોન નથી અને એના વિશે આટલું બોલવું રિયલી એપ્રિશિએટ. નો થેન્ક યુ વેલ સો નોન મચ. ઋષિકેશ, વેલ નોન એટલે દરેકના એટલે હૃદયમાં છે એવા. સાચી વાત છે. એ છે ને જવાહરલાલ નહેરુ કરતા મારા હૃદયમાં મોટું સ્થાન ધરાવે છે. હું તમને એક મારો ઇન્સિડન્ટ કહું. મારા બોસ હતા દીપક નાગ, એમના કેબિનમાં એ લાલ બહાદુર શાસ્ત્રીનો મોટો ફોટો રાખતા. ઓકે. એટલે મેં એક વખત પૂછ્યું એમને કે સર તમે લાલ બહાદુર શાસ્ત્રીનો જ ફોટો કેમ રાખો છો? બધા બહુ પ્રાઇમ મિનિસ્ટર થઈ ગયા ને જવાહરલાલ નહેરુ આ તે. હું તને આ જોઉં એમની જે કહેવાય ને બધાના કેટલા હૃદયમાં હતા એ. મને લાગે છે કે હાઈએસ્ટ એમ કે દિલથી બધા જો ચાહતા હોય ને તો લાલ બહાદુર શાસ્ત્રી છે. કારણ કે
પછી મને સાહેબે જે જવાબ આપ્યો ને, મારા સાહેબની હાઈટ છે ને 5 ફૂટ ને 2 ઇંચ હતી, 2 ઇંચ હતી ટાંક સાહેબ, બહુ નીચા હતા. અને એ છે ને પોતાની જાતને સાય અનુભવતા હતા. એ કે હું છે ને હું સીએ થવા ગયો ને તાર મારાથી બધા ઊંચા ઊંચા છે. એટલે મને થાય કે હું મારે આમ ઊંચું કરીને જોવું પડે છે. એટલે એમને થોડું ઇન્ફિયરિટી કોમ્પ્લેક્સ હતો હાઈટનો. તો એમને છે ને લાલ બહાદુર શાસ્ત્રીને વાંચેલા, આ પંક્તિ કેવું વાંચી છે એવી રીતે. તો એમને થયું કે જો લાલ બહાદુર શાસ્ત્રી એ બી કદાચ 5 ફૂટના સમથિંગ જ હતા, મને એક્ઝેક્ટ હાઈટ નથી ખબર એમની. તો એમને કીધું કે જો પ્રાઇમ મિનિસ્ટર બની શકતા હોય લાલ બહાદુર શાસ્ત્રી, તો મારે તો સીએ થવું છે ખાલી. તો એમને અંદરથી એવી તાકાત મળી, ખાલી વિચારથી, હા. અને પછી સીએ થયા. સીએ થઈને પછી અમારે ઓર્ગેનાઇઝેશન જોઈન કર્યું એમને, અને થતા થતા એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર બન્યા. અને હી ઇઝ ધ ઓનલી પર્સન ટુ બીકમ અ સ્પેશિયલ ડાયરેક્ટર. અને એ છેક સુધી એમની કેબિનમાં ફોટો રાખેલો. અને એમને મને જયારે આ વસ્તુ કહી ને ત્યારે મને પણ થયું કે મારી જે પોતાની ખામીઓ હતી, મને દરેકમાં હોય. કોઈક જાડું હોય, કોઈ પાતળું, કોઈ ઊંચું હોય, કોઈ જાત જાતનું હોય. મતલબ કોઈને લાગે મારું નાક મોટું, જે કોઈને લાગે મારું આ મોટું. પણ ફિઝિકલ મર્યાદાઓ જે છે ને એને ભૂલીને માણસ ઘણું બધું મેળવી શકે છે. એટલે મારી પોતાની જે મર્યાદાઓ હતી થોડી ઘણી, એને પણ મેં કીધું મારે આ માટે શા માટે આવું વિચારવું જોઈએ. એટલે ટાંક સાહેબે મને એવું મગજમાં થોપી દીધું કે માણસને જો એચીવ કરવું છે તો એની પોતાની જે ફિઝિકલ લિમિટેશન્સ હોય છે એ બધી ઓવરકમ કરીને પણ માણસ મેળવી શકે છે. માર્વેલસ. મને એ દિવસ ઘણા બધી વાતો થઈ છે, પણ અમુક વાતો મને એમની બહુ ગમી ગઈ છે. આ મેં જે નતું વચ્ચે બી કહ્યું, એંગર ઇઝ અ શોર્ટ મેડનેસ. ગુસ્સો છે એ ટેમ્પરરી ગાડપણ છે. એ પણ એમના કેબિનમાં લખેલું હતું કે જ્યારે તમે ગુસ્સામાં આવો છો ને ત્યારે તમારું માઇન્ડ છે ને વિવેકપૂર્વક વર્તન કરતું નથી. અને વિવેકપૂર્ણ વર્તન ના કરે, તમે ગમે તેવું બોલી પણ કાઢો, ગમે તેવું કામ પણ કરી દો, ગમે તેવું, પછી ગુસ્સો શાંત થઈ જાય એટલે તમને થાય કે હા મેં ખોટું બોલી દીધું, આ મેં ખોટું કરી દીધું. કારણ કે એ ગુસ્સો છે ને એટલા પૂરતા તમે પાગલ થઈ જાઓ છો. અને પાગલ વ્યક્તિ તો ગમે તે કરે. એટલે એવું લખ્યું હતું એંગર એટલે ગુસ્સો. એંગર ઇઝ આ શોર્ટ, ટૂંકો, મેડિનેસ એટલે પાગલપણું. એટલે એ વાક્ય મને પણ ગમે. એટલે આપણે જયારે કોઈ સારું ગ્રુપ હોય, આપણું સારા માણસો હોય છે, તો આ પંક્તિ આ ઉંમરે જે બોલી છે એ ઉંમરે મને જે પંક્તિ બોલી કે 3 વસ્તુનું ડેવલપમેન્ટ, એને માઇન્ડ, સોલ અને બોડી, 3ના ડેવલપમેન્ટની વાત કરી. એને મને એની ઉંમરે મને આ 3 ડિફરન્ટ છે ને એ જ નથી ખબર. શરીર એટલે એમાં સોલ બી આવી ગયો, આત્મા આવી ગયો, મને આવી ગયું, બધું માનતો હતો. ડિફરન્સિએશન જ નથી ખબર મને. શરીર અલગ છે, મન અલગ છે, આત્મા અલગ છે આપણા અંદર જ. જયારે આ પંક્તિ આ ઉંમરે આટલું ડિસ્ટિંગ્વિશ કરી શકી, અને હું મારી આ ઉંમરે મને કશી જ નથી ખબર. પણ હું એકદમ કહેવાય ને બિલો એવરેજ હતો. પણ સારા ઓર્ગેનાઇઝેશન, સારા ગ્રુપ, સારું રીડિંગથી માણસ થોડું ગેઇન કરે છે. તો આપણે જો આ થોડું ગેઇન કર્યું છે તો પંક્તિ છે, ખુશી છે, અરિન છે, આ જનરેશન જે તે બોલે છે, જે તે વક્તવ્ય આપે છે, એ પ્રમાણે આપણી ઉંમરે તો, મારી ઉંમરે એટલીસ્ટ, એ લોકો બહુ જ વિશેષ જ્ઞાન ધરાવતા હશે અને ઘણા બધા સમાજમાં ઉપયોગી કાર્યો પણ કરી શકતા હશે. બસ આ કહેવું છે મારે. થેન્ક યુ કાકા, થેન્ક યુ વેરી મચ. એટલે લાલ બહાદુર શાસ્ત્રીનો આ જે હાઈટ ઓછીનો જે વીકનેસ હતો ને, એ એમને વીકનેસ કોઈ જગ્યાએ નડ્યો નથી. તો આપણા દરેક વ્યક્તિ આપણા ગ્રુપમાં આપણી મર્યાદાઓ, આપણા ફિઝિકલ મર્યાદાઓ, ખાસ ઇવન મેન્ટલ મર્યાદાને પણ વી કેન ડેવલપ, અને વી કેન એનહેન્સ અવર કેરિયર. એક કાકા તમે જે કહ્યું ને એના ઉપર એક સેન્ટેન્સ કહી શકાય કે લવ યોર સેલ્ફ બિફોર યુ કેન લવ અધર્સ. એટલે અપના એક્સપ્લેન કરો. પણ એમાં કેવું છે, આ જે છે ને, પણ જે ડેમોન્સ્ટ્રેટિવ લાલ બહાદુર શાસ્ત્રી મારા સાહેબે જે એમને શીખ્યા એમાંથી, કે જો એ વ્યક્તિ પ્રાઇમ મિનિસ્ટર બની શકે, મારે તો સીએ બનવાનું છે, મારે તો ઈડી બનવાનું છે,
અમારા ડિપાર્ટમેન્ટ હેડ બન્યા ત્યારે સૌથી નીચા એ જ હતા, પણ એમને પછી જે અંદરથી તાકાત મળી એ એવી લાલ બહાદુર શાસ્ત્રીમાંથી મળી, ડેમોન્સ્ટ્રેટિવ એમ એને એ વધારે ઇફેક્ટિવ હોય છે. તમે કોઈ સ્લોગન વાંચો તત્વજ્ઞાનનું, પણ તમે કોઈનું જીવન જો આપણે બહારનું જીવન જોયું એ વધારે એ ઇફેક્ટ કેવું કરે જલ્દી ગ્રાફ થાય છે, એવું છે આ. સાચી વાત છે. આપણા અત્યારના રાષ્ટ્રપતિ જુઓ ને, હા યસ, કોઈ દેખાવ છે પણ G20 ની અંદર એમને જ સારા લાગતા એવું લાગતું. હા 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 હા, જોરદાર. એમણે આટલા બધા G20 દેશના 170 લોકોનું આખું એક ગાલા ડિનર ઓર્ગેનાઇઝ કર્યું હતું અને બધા ફોરેનર્સ ને બી એમણે વેજીટેરિયન મિલેટ્સ ખવડાયા છે આ વખતે. હા એ અને એ કિસ્સા બી યાદ છે મને. અને આ બધા ગોરા લોકો કાળાઓને અછૂત ગણતા હતા, એ કાળાના ત્યાં જ જમ્યા એ લોકો. તારાથી વધારે તો એચિવ કેવું થાય એના? અને શાસ્ત્રી આજે અટેક છે ને, શાસ્ત્રી આજે આપણે જે આજે આપણા શાસ્ત્રી અટેક લાયા ને, લાલ બહાદુર શાસ્ત્રી એ શ્રીવાસ્તવ હતા, પણ એમને શાસ્ત્રી અટેક ક્યારે લીધેલી મારા જાણવા પ્રમાણે કે જયારે એ લોકો આપણું પેલું અછૂત ચાલતું હતું અને એ વખતે હરિજન વાસમાં ગયેલા અને એમની શ્રીવાસ્તવ અટક બાજુમાં મૂકી દીધી અને પોતે શાસ્ત્રી બનીને તેઓ આગળ ચાલુ થઈ ગયેલા કામ કરતા. એટલે ત્યારથી એમની શાસ્ત્રી અટક રાખેલી, જો મારે જે જાણવા મુજબ છે તો હું શાસ્ત્રી બની જાઉં શ્રીવાસ્તવમાંથી, અને એમને શ્રીવાસ્તવ સરનેમ ત્યાં મૂકી દીધી અને એ હરિજન વાસ ની અંદર હતા ને ત્યાં એમને શાસ્ત્રી અટક લગાવી દીધી. તું શાસ્ત્રી છું અને અહીંયા તમારા લોકોની વચ્ચે રહીને તમારી સેવા કરીશ, ના અછૂત ભેદભાવ દૂર કરીશ. સો આજે આપણા સાથે દીપુભાઈ છે, પંક્તિના કાકા. તો ઓકે, એમનાથી એમનો ફીડબેક સાંભળીએ કે દીપુભાઈ તમને કેવું લાગ્યું પંક્તિનું સેશન? સારું, લાલ બહાદુર શાસ્ત્રી જાણવાનું સારું બને. દીપુભાઈ કેમ છો? જય શ્રી કૃષ્ણ બધાને. જય શ્રી કૃષ્ણ. બહુ જ સરસ પંક્તિ. થોડી ઇન્ફોર્મેશન સારી ભેગી કરી સ્પીચ બનાવી તે બહુ જ ગમ્યું અને મજા આવી સારી વાતો થાય સવાર રવિવારે, સારું લાગે એમ. હવે મને ટાઈમ મળશે ત્યારે જોઈન કરતો રહીશ. યસ યસ. અને આ ઉંમરે જે વિચારો આપે છે ને એ આપણને એમ થાય છે કે બહુ જ એ લોકોએ આ નાની ઉંમરમાં ગેઇન કર્યું છે એવું લાગે છે. ના બરાબર છે. અને આવી રીતે નાના એ લોકોને આપણે સોંપીએ કોઈ સ્પીચ જાતે તૈયાર કરવાનું, તો એ ઇન્ટરેસ્ટ થી તૈયાર કરે એ જ બહુ મોટી વસ્તુ છે. અને પોતે પાર્ટિસિપેટ થાય એ બી મોટી વાત છે. હા એજ. મારે આ 60 વર્ષે મને જયારે મને કહ્યું તું તો મને બીક લાગતી હતી. ના તો મજા આવી. આ તો કેટલા બધા નાના છે બધા. વેરી ગુડ પંક્તિ, કીપ ઇટ અપ. અને સૌથી મને વધારે ગમ્યું ધ્યાનીના શ્લોક અને મંત્ર. યસ, વેરી ગુડ ધ્યાની બેટા. ધ્યાનીને તો અપ્રિશિએટ કરવાનું રહી ગયું. બહુ સરસ ધ્યાની. તારા જે પાછળના શ્લોક હતા એ તો મને બી નથી આવડતા, મારે શીખવા પડશે. થેન્ક યુ. મને શીખવાડજે તું અહીંયા આવીને. હા, શીખવાડી. સારું. ચલો તો થેન્ક યુ એવરીવન. મુદ્રા કેવું છે મુદ્રાને બધા. મુદ્રા મ્યુટ છે તારું માઇક. આજે આપણા માનનીય વડાપ્રધાનનો જન્મદિવસ છે, નરેન્દ્ર મોદી સાહેબનો, જે પણ લાલ બહાદુર શાસ્ત્રી જેવા પ્રેરણામય છે આપણા માટે. તો આજે નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ છે. અને મુદ્રા, નરેન્દ્ર મોદી છે ને એની સાથે સાથે આજે વિશ્વકર્મા જયંતિ છે. અને વિશ્વકર્મા જયંતિ એટલે ટેકનિકલ સાઈડના દેવતા ગણાય. અને અમારી કંપનીમાં આજે નહીં તો 400 કિલો પ્રસાદ બનશે. દરેક પ્લાન્ટમાં પૂજા થશે. એવું રમણભાઈના ફેક્ટરીમાં પણ છે આજે. દરેક આજે અને એ છે ને તારીખ આધારિત છે, 17મી સપ્ટેમ્બર. અને એ જ મોદી સાહેબની છે. મોદી સાહેબ પણ આપણા દેશને સરસ રીતે ઘડી રહ્યા છે.
મળી રહ્યા છે. યસ. હર હર મોદી, ઘર ઘર મોદી. તો દુધેશ્વર દાદા એમને આવા ને આવા તંદુરસ્ત રાખે અને આપણા ભારતનું નામ રોશન થાય એવી શુભકામનાઓ એમને જન્મદિવસ. આજે નરેન્દ્ર મોદી સાહેબે છે ને એક સ્કીમ લોન્ચ કરી છે. એમના આજે જન્મદિવસ છે ને આ સ્પેશિયલ વિશ્વકર્મા એટલે જે આર્ટિસન ગ્રુપ્સ છે એ લોકો માટે પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના એવું કરીને એક લોન્ચ કર્યું છે. એ આજથી લોન્ચ થઈ છે. એટલે જે આ યુપીએસસી એસ્પિરન્ટ્સ છે ને એ લોકો માટે જાણવા જેવી વસ્તુ છે. બહુ મોટા બજેટની છે. મોટા બજેટની છે. કરોડની આજુબાજુની અમાઉન્ટ છે અને દરેક જે નાના કારીગરો છે, ટેકનિકલ કારીગરો બધા, એ બધા માટેની લોન વિથ કન્સેશનલ રેટ ઓફ ઇન્ટરેસ્ટ આપવાની છે. યસ યસ યસ. સૌથી નાના તો જો સાંભળવા સરસ શ્લોક બોલી હો બેટા. પંક્તિ તું પણ સરસ બોલે. અને જો આ ધ્યાનીના શ્લોક સાંભળવા તો વામિકા આવી ગઈ. નાઈટ કરીને આવી, હવે સુઈ જઈશ ને. આ તો ખાસ પંક્તિનો સેશન સાંભળવા માટે જાગતી. પીના તું ઊંઘમાં પણ સારી લાગે છે. હવે સુવાની તૈયારી કરતી હતી. મેંગો સેશન પૂરું થાય એટલે સુઈ જવું એમ. પરાણે આંખ ખોલી ખોલીને આમ જાગતી હતી. મેંગો ના પહેલા એવું હતું. સારું સરસ. હા પંક્તિ. થેન્ક યુ પીનાબા. છે કે લાલ બહાદુર શાસ્ત્રીને આપણે બહુ ગાંધીવાદી માનીએ છીએ, પણ લાલ બહાદુર શાસ્ત્રી વોઝ અ ડિફરન્ટ પર્સનાલિટી ઓલ ટુગેધર. અને one of the most important thing that we can learn from Lal Bahadur Shastri was his decisiveness. He led us to win 2 wars against Pakistan. He was the first leader who used water jets against protesters who were violent. એટલે Indian public કે જે violent હોય, so he was the first person who used water cannons and water jets to control the aggressive protesters of India. And also he was very decisive on certain aspect કે અમુક વસ્તુઓ આપણા દેશમાં થઈ જ ના શકે. આપણે દેશને સ્ટ્રોંગ રાખવો હોય તો we have to be very strong as a leader. એટલે government should be stronger than the mad crowd. એક એમણે એમના ગવર્નન્સ વખતે એક બહુ ઇમ્પોર્ટન્ટ એસ્પેક્ટ હતો which was different from જવાહરલાલ. એમના પહેલા ખાલી એક જ પ્રાઇમ મિનિસ્ટર હતા, જવાહરલાલ નહેરુ, એન્ડ હી વોઝ અને એમને બનવાનું એટલું બધું એક્સપેક્ટેશન નથી દેશને, બટ હી વોઝ ગિવન ધ ચાન્સ ટુ બીકમ પ્રાઇમ મિનિસ્ટર ડ્યુ ટુ some people thought that he was not very decisive, but to prove everyone wrong, he was very decisive and he led our country on a very strong path of development. And that was અને એ જો હજુ થોડાક વર્ષ જીવી ગયા હોત, and it was a huge unfortunate incident for our country that we lost him, but had he lived a little bit more than, કારણ કે એમણે સૌથી important, we were importing the food grains, આપણી basic need like food, we were dependent on countries like USA, and they were also putting extremely stringent conditions on our country which were very difficult to satisfy them. So in that situation, in those years, he introduced the green revolution, જેનાથી આપણે સ્વાવલંબી બની ગયા. આપણા ફૂડના બેઝિકલી વીટ અને રાઈસના એવા આપણે સીડ્સ ઇન્ટ્રોડ્યુસ કર્યા કે જેના લીધે આપણે એટલીસ્ટ આખા દેશને આપણે ખવડાવી શકીએ છીએ. એના પણ ડાઉન સાઇડ્સ હતા કે વોટર લેવલ ડાઉન ગયા અને બહુ બધી ઇન્સેક્ટિસાઇડ અને પેસ્ટિસાઇડ આપણે વાપરવા પડતા હતા, બટ સ્ટીલ આપણે લોકોને પછી કોઈ ભૂખના લીધે લોકોના મૃત્યુ જે દર એ વખતે હતો અથવા તો ચાઇલ્ડ મોર્ટાલિટી જે એ વખતે હતી એના કરતા આપણે એટલીસ્ટ લોકોને ફૂડ સિક્યુરિટી આપી શક્યા જેના લીધે લોકો એટલીસ્ટ 2 ટાઈમનું સારું ખાઈ શકે.
which was a huge step towards becoming and Atmanirbhar athwa independent India. I would give that credit to Lal Bahadur Shastri. અને secondly, શીલમ પરમ ભૂષણમ જે વાક્ય છે એને બહુ વધારે વિચારી છે. Character is something that cannot be very easily defined. એનું definition એટલું easy નથી. But character is the most important thing in a person's life. એ ઘડતરની વસ્તુ છે, એ સંસ્કારની વસ્તુ છે, એ તમારા ઇન્ટિગ્રિટીની વસ્તુ છે. કોઈ જોતું ના હોય તો પણ તમે 250 રૂપીસ જ્યારે આપો છો ફોર યોર સન્સ કાર ડ્રાઇવિંગ, ધેટ શોઝ હિઝ કેરેક્ટર. અને સ્ટ્રોંગ કેરેક્ટર હોય ને એ કોન્ફિડન્સથી તમે લોકોને ગાઈડ કરી શકો અને લોકો તમારી વાત સાંભળે અને એને ફોલો કરે. જેમ નરેન્દ્ર મોદી અત્યારે કંઈ કહે કે સ્વચ્છ ભારત આપણે રાખીએ તો આખું ઇન્ડિયા એની અંદર લાગી જાય. નરેન્દ્ર મોદી કહે કે આપણે સપોઝ કે નોટ બંધ કરીએ તો દરેક માણસ એને સપોર્ટ્સ ધ પ્રાઇમ મિનિસ્ટર. એટલે that is what does that, how does that happen? That happens due to character. એટલે એક માણસની વર્ચ્યુઝમાં કેરેક્ટર, ઇન્ટરનલ સ્ટ્રેન્થ જે હોય છે, જે બાની દાદાની પણ એક હતી ઇન્ટરનલ સ્ટ્રેન્થ, એ કંઈ કહે તો આપણને એક વાર તો તમે ફોલો કરી જ દો, ભલે પછી તમે એને એગ્રી કરતા હોય કે ના કરતા હોય. ધેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. એટલે શીલમ પરમ ભૂષણમ એ બહુ ડીપ વાક્ય છે. I would like to emphasize that what Pankti already said. Thank you. થેન્ક યુ નીરજ. નિનાદ એમનું સ્લોગન આપેલું, જય જવાન જય કિસાન. અને એને કિસાન શબ્દ જે તું કહે છે ને તો અન્નના ઉપર આપણે સ્વનિર્ભર બનાવ્યા, કિસાનને મહત્વ અપાયું પહેલી વખત લાલજી આપણા દેશમાં. જવાનને આપ્યું અને કિસાનને આપ્યું. અને મોદી સાહેબે જય વિજ્ઞાન ઉમેર્યું, એમાં જ્ઞાન ઉમેર્યું. ત્રીજું એમને જય જવાન જય કિસાન જય વિજ્ઞાન. મોદી સાહેબે કીધું કે બંને સાથે જ્ઞાન પણ એટલું લાવો એમ આપણા દેશમાં. સાયન્સ. લાલ બહાદુર શાસ્ત્રીનો એક ફાળો ગુજરાતમાં અમૂલ ડેરીનો પડ્યો. રાઈટ. વ્હાઇટ રિવોલ્યુશનમાં પણ અમૂલ ડેરી આટલા લેવલ પર અમૂલ ડેરીને લઈ જવા માટે. સાચી વાત છે. ઓછો ટાઈમ અને બીજું એક તો એ રહ્યા જે ત્યાં સાદગી ભર્યું જીવન જીવ્યા, કપડા બી એ જ પહેરતા, જે ગ્રામ્ય પ્રમાણે લોકો હતું જ. કપડા બી બહુ સાદગીમાં પહેરતા, એમની વાઈફ પણ એ રીતે જીવતા હતા. પણ એ પછી જે રાજકારણ બધું ચાલ્યું ને એની અંદર એવું લાગે કે એ માણસ, આવા માણસો એકાદ બે આવી જાય વચ્ચે અને પછી ચાલી રહ્યો. અટલ બિહારી વાજપેયી બી આવી રીતે બરાબર બી આમ છે. પણ નરેન્દ્ર મોદીને લાગ્યું કે મારે અટલ બિહારી વાજપેયી જેવા વિચારો કે લાલ બહાદુર શાસ્ત્રી જેવા વિચારોથી ચાલશે જ ત્યાં હતું. મારે આ લોકોની સામે શું કહેવાય, જે કહેવાય દામ દામ દંડ ભેદ બધું કરવું પડશે, બધું જ કરવું પડશે. આમાં ખોટું તો ખોટું કરીને બી મારવું તો પડશે જ મારે, કારણ કે આને નહીં મારું તો આ ઉદય એક લાગે જ કરશે આવી. એટલે એને બધા વિચારોને બાજુ મૂકીને પોતાના નવા વિચારો જ ઉભા કરે. મારે એક વસ્તુ કહેવી અગત્યની. હા કાકા. આપણા બા શોભના બા છે ને, એ લાલ બહાદુર શાસ્ત્રીના ઘરે દિલ્હી ગયેલા છે. ઘનશ્યામ પપ્પા, ગીતા ભાભી અને બા જ્યારે દિલ્હી ગયા હતા ત્યારે લાલ બહાદુર શાસ્ત્રીના મિસિસને મળેલા, જીવતા હતા. અને મેં પર્સનલી મુલાકાત કરેલી છે, એમનું ઘર જોયેલું છે આપણા બાએ. અને ઘર પણ લીપણ વાળું હતું અને આપણે જેવો ચૂલો હતો ને એવો ચૂલા પર રસોઈ બનાવતા હતા. અને બા ઘણી વખત કહેતા મને. ઓકે, તો એવરીવન થેન્ક યુ વેરી મચ. ઘનશ્યામ પપ્પાને છે અંતર, એ કારણ કે એમને વધારે પ્રકાશ પાડી શકે. મોટા પપ્પા આમ તો હેલો કાકા, એ બાથરૂમમાં છે. હા, એટલે એ સાંભળતા હતા પણ એમને બાથરૂમમાં જવું પડ્યું એટલે મને કે બાને મુલાકાત કરાયેલી છે લાલ બહાદુર હા શાસ્ત્રીના. બાએ કહ્યું તું મને મમ્મી અને બાએ કહેલી છે આ વાત કે અમે લોકો ગયેલા, અને બા હંમેશા રિપીટ બી કરતા, જ્યારે બી આપણે કઈ વાત થાય ને ત્યારે આ વાત તો બા કરે ને કરે જ. હા, એટલું સાદગી જીવન જીવતા ને એ પણ એમ એક વસ્તુ કહેતા આપણને. હા મને ખ્યાલ છે. હા ચલો.
હા કાકા ચલ મારે વેદાંતને ટ્યુશન નો ટાઈમ થયો છે. ઓકે થેન્ક યુ એવરીવન. થેન્ક યુ પંક્તિ. થેન્ક યુ થેન્ક યુ એવરીવન. ઓકે બાય બાય. બાય.